હેલો ફ્રેન્ડ્સ, કુક વિથ હિમાલયમાં આપનું સ્વાગત છે. હું છું હિમાલી. આજે આપણે એક ઇન્સ્ટન્ટ સેન્ડવિચ બનાવીશું જેનું નામ છે ચીઝી ઓનિયન ટોસ્ટી, જે બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ખાવામાં પણ તે ખૂબ જ ટેસ્ટી હોય છે. આને તમે સવારના નાસ્તામાં, બાળકોના લંચ બોક્સમાં અથવા તો તમને થોડી ઘણી ભૂખ હોય સાંજના નાસ્તામાં પણ એને બનાવી શકો છો. અને આને તો કોઈ જેને જમવાનું બનાવતા નથી આવડતું એવા માણસ પણ બનાવી શકે છે. તો વિધાઉટ વેસ્ટિંગ એની મોર ટાઈમ, લેટ્સ ગેટ સ્ટાર્ટ વિથ ધ વિડીયો. ચીઝ ઓનિયન ટોસ્ટી બનાવવા માટે મેં સૌથી પહેલાં આ 2 મીડિયમ સાઇઝની ડુંગળી જેની સમારીને લીધેલી છે તેને આપણે મિક્સર બાઉલમાં એડ કરી દઈશું. 1 ટેબલસ્પૂન જેટલો કેપ્સિકમ છે તેને પણ આપણે એડ કરી દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોવ તો તમે ડુંગળીની જગ્યાએ કેપ્સિકમ પણ લઈ શકો છો. અને આ મેં એક નાની ચમચી જેટલા ઝીણા સમારેલા મરચાં લીધા છે. જો તમે નાના બાળક માટે બનાવતા હોવ તો તમે આ મરચાં નહીં લેવાના, તેને પણ આપણે અંદર એડ કરી દઈશું. આ મેં થોડોક ચાટ મસાલો લીધેલો છે, એ પણ આપણે થોડો લઈ લઈશું અંદર. આ નાની ચમચી છે, અડધી નાની ચમચી લીધેલો છે મેં. અને આ મેં થોડું મેયોનીઝ લીધેલું છે. આ 1 મોટી ચમચી જેટલું મેયોનીઝ છે. મેયોનીઝની ક્વોન્ટિટી તમે તમારી ઈચ્છા અનુસાર બદલી શકો છો. અને આને સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આમાં મેં એક થોડું લાલ મરચું લીધેલું છે. જો તમારે લાલ મરચું ના વાપરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને લાસ્ટમાં આમાં હું સહેજ મીઠું લઈશ. મીઠું એકદમ ઓછું નાખવાનું છે કારણ કે આપણે ચાટ મસાલો નાખ્યો છે તો ચાટ મસાલામાં ઓલરેડી મીઠું હોય છે જ. આ બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બ્રેડ લઈ લઈશું. અત્યારે મેં મેદાની બ્રેડ યુઝ કરી છે. તમારે બ્રાઉન બ્રેડ યુઝ કરી હોય તો પણ તમે કરી શકો છો. બ્રેડ ઉપર આપણે મિક્સચર પાથરી દઈશું. બધું મિક્સચર આપણે પાથરી લીધેલું છે. મિક્સરને સેન્ડવિચને બહાર ના નીકળે એ રીતે આપણે પાથરવાનું છે. આ મેં થોડો ઓરેગાનો લીધેલો છે અને આપણે ક્રશ કરી અને આની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે આપણે આની ઉપર ચીઝ છીણી લઈશું. આ ચીઝ સ્પ્રિંકલ થઈ ગયું છે. બીજી બ્રેડ સ્લાઇસ મૂકી દઈશું. અને આની ઉપર હું થોડું બટર સ્પ્રેડ કરી દઈશ. આ ચીઝ આ સેન્ડવિચને આપણે ગ્રીલરમાં લઈ લઈશું. ગ્રીલરમાં આપણી આ જે બટરવાળી સાઈડ છે એને નીચેની સાઈડ રાખીશું. આની ઉપરની બાજુથી પણ આપણે બટર સ્પ્રેડ કરી લઈશું. જો તમારી પાસે ગ્રીલર કે તો પછી ટોસ્ટર ના હોય તો તમારે આને ગેસ સ્ટવ ઉપર પણ ગરમ કરી શકો છો. કોઈ બી નોનસ્ટિક તવા ઉપર એને લઈ અને શેકી લેવાની હોય છે. ગ્રીલર બંધ કરી દઈશું. ગ્રીલર બંધ કરી અને એને સ્વિચ ઓન કરી દઈશું અને આને 2 થી 3 મિનિટ સુધી થવા દેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી સેન્ડવિચ થઈ ગઈ છે. આપણે સ્વિચ ઓફ કરી અને એને કાઢી લઈશું. આપણે આને વચ્ચેથી કટ કરી લઈશું. આપણી આ સેન્ડવિચ બનીને તૈયાર છે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. આપણી સેન્ડવિચ બનીને તૈયાર છે અને એને સર્વ કરવા માટે મેં ટમેટો કેચઅપ લીધેલો છે અને ગ્રીન ચટણી પણ લીધેલી છે. અને આની ઉપર હવે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું.
આપણી સેન્ડવિચ બનીને તૈયાર છે, દેખાય છે ને એકદમ યમ્મી યમ્મી. તો તમે આ સેન્ડવિચ તમારી ઘરે જરૂરથી બનાવજો અને તમારો અનુભવ કેવો રહ્યો તે મારી સાથે જરૂરથી શેર કરજો. આઈ હોપ તમને મારી રેસીપી પસંદ આવી હશે. રોજ નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરી દો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારી ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો. હવે મળીશું મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય બાય.